Hello guys, previous session we are seeing about internal factors and factors affecting the pricing decision. હવે આપણે એમાં internal factors જોયા હતા, હવે આપણે જોઈશું external factors. In which first consumer buying behavior. Consumer buying behavior is a correlated with the purchase frequency of the product. હવે પ્રોડક્ટની પરચેસ ફ્રીક્વન્સી કેટલી છે ને એના પર ડિપેન્ડ કરે છે. ઇન ધીસ કેસ કન્ઝ્યુમર્સ પ્રોડક્ટ લાઇક શોપ્સ, ફૂડ્સ, કોમોડિટીઝ એન્ડ ક્લોથ્સ, એટલે કે જેવી રોજબરોજની આપણે વસ્તુઓ છે કે જે વસ્તુ આપણે શોર્ટ ટર્મ પીરિયડ માટે છે તો એ વસ્તુ આપણે ખરીદીએ એના પ્રાઇસ કેવા હોય છે તો કે લો હોય છે, કે જેથી કરીને આપણને પ્રોફિટ મેક્સિમાઇઝેશન ઓછું મળે છે. જ્યારે આપણે લોંગ ટર્મ માટેની કોઈ પણ પ્રોડક્ટ હોય, ઇન ધ કેસ ઓફ પ્રોડક્ટ લાઇક ટીવી છે, રેફ્રિજરેટર છે, વોશિંગ મશીન છે, એનો વસ્તુ કોમ્પ્યુટર્સ છે, એ બધી વસ્તુઓ છે તો કે એ કેટલા ટાઈમ પીરિયડ માટે હોય તો કે લોંગ ટર્મ પીરિયડ માટે હોય. એની ફ્રીક્વન્સી કેવી હોય પ્રોડક્ટની તો કે લો હોય, તો જેથી કરીને આપણને પ્રોફિટ મેક્સિમાઇઝેશન વધુ મળે છે. બાય ધીસ વે computers buying behavior influence the pricing decision of the company. Second is the demand of the product. In the economics, there is a law of elasticity of demand which coordinate with the demand factors with the price. If the demand product is inelastic, then higher price may be fixed. એટલે એમ કહે છે કે જો કોઈ પ્રોડક્ટ ડિમાન્ડ ઓફ ધ પ્રોડક્ટની ડિમાન્ડ જે પ્રમાણે વધારે હોય, કોઈ પણ પ્રોડક્ટની ડિમાન્ડ વધુ હોય તો એ પ્રોડક્ટની પ્રાઇસ કેવી હોય તો કે લો હોય, કારણ કે ડિમાન્ડ તો જ વધે. જો એ પ્રાઇસ છે, પ્રાઇસને અને ડિમાન્ડને કેવો ઇન્વર્સ રિલેશનશિપ છે. જો પ્રાઇસ વધશે તો ડિમાન્ડ ઓછી થતી જશે, ડિમાન્ડ વધશે તો પ્રાઇસ ઓછી હશે. On the other hand, if the demand of the product is highly elastic, the price of the product will be low. Demand highly elastic હશે તો ડિમાન્ડની પ્રોડક્ટની પ્રાઇસ કેવી હશે તો કે લો હશે. Then third is the market competition. All marketers have to consider the extent price of their customers. Competitors, in case of a monopoly, this factor may not be much effective if the price is determined by analyzing the extent competitors. એટલે એમ કે છે માર્કેટની કોમ્પિટિશનમાં બહારના લોકો કેટલા અફેક્ટ કરે છે, કે બહારનું એન્વાયરમેન્ટ કેવું છે, માર્કેટર્સ કેટલા લોકો આપણામાં ઇન્વોલ્વ થાય છે, કેટલી જગ્યાએ વિલ ઓલ્સો ધ ફિક્સ્ડ ઓફ ધ પ્રોડક્ટ પ્રાઇસ, કેટલી આપણે પ્રોડક્ટની પ્રાઇસ આપણે ફિક્સ્ડ કરેલી છે, લો ઓર હાઈ વિથ ધ રિસ્પેક્ટ ઓફ કોમ્પિટિટર્સ. હવે આપણે પ્રાઇસની પ્રોડક્ટની પ્રાઇસ આપણે કેટલી રાખવી કોના પર ડિપેન્ડ કરે છે તો કે આપણા કોમ્પિટિટરે કેવી રાખી છે એના કરતાં આપણે લો રાખી, હાઈ રાખી, અથવા તો સેમ પ્રાઇસ છે તો પ્રોફિટ આપણને કંઈ મળવાનું નથી. એટલે આપણે એના કરતાં થોડું વધારે એવી રાખશું કે જેથી કરીને આપણો પ્રોફિટ વધારે થશે. એટલે આ છે બાહ્ય છે ફેક્ટર્સ છે એ આપણને અફેક્ટ કરે છે. નાઉ fourth is the economic environment. As the economic environment directly affect the whole market, price of the product is also affected by it. હવે એમ કે છે ઇકોનોમિક એન્વાયરમેન્ટ છે એ અફેક્ટ કરે છે ડાયરેક્ટલી કોને તો કે માર્કેટને અફેક્ટ કરે છે. પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ ઇઝ અફેક્ટ બાય ઇટ, એટલે પ્રોડક્ટની પ્રાઇસ એ ડાયરેક્ટ અફેક્ટ કરે છે કોને તો કે ઇકોનોમિક એન્વાયરમેન્ટને. ડ્યુ ટુ ડાયનામિઝમ ઓફ ઇકોનોમિક એન્વાયરમેન્ટ વિથ ધ બૂમ ઓર સ્લો ડાઉન વિથ ધ સ્ટેબિલાઇઝ નોટ સ્ટેબિલાઇઝ. એટલે એમ કહે છે કે જ્યારે તેજી આવે ત્યારે આપણે પ્રાઇસ એકદમથી વધારે થાય એવું કરવામાં આવતું નથી, પ્રાઇસને સ્ટેબલ રાખવાનું કહે છે. ઇન ધ બૂમિંગ માર્કેટ, પ્રાઇસ ઇન્ક્રીઝિંગ ઇઝ કન્સિડર્ડ એઝ અ રૂટીન પાર્ટ. હવે એમ કહે છે તેજી આવે ત્યારે આપણે પ્રાઇસનો વધારો કરી દઈએ તો એ રૂટીન પાર્ટ એક છે. ઇન કેસ ઓફ ઇન્ફ્લેશન ઓર સ્કેરસિટી, એટલે એમ કહે છે કે જ્યારે અછત આવે કે ઇન્ફ્લેશન ફુગાવો આવે ત્યારે પ્રાઇસ વિલ બી ઇન્ક્રીઝ, જ્યારે પ્રાઇસ છે એ ઓટોમેટિક ઇન્ક્રીઝ થાય છે. ઇન ધ સ્લો ડાઉન પીરિયડ ટુ ક્લિયર ધ સ્ટોક ઓફ અ પ્રોડક્ટ, માર્કેટર કેન રિડ્યુસ ધ પ્રાઇસ ધેર પ્રોડક્ટ. ત્યારે એને શું કરવું જોઈએ તો કે સ્ટોક અને માર્કેટની પ્રાઇસ કેવી કરવી જોઈએ તો કે રિડ્યુસ કરવી જોઈએ. નાઉ fourth is the economic environment. If the marketer have a very good prestige, એટલે માર્કેટ પાસે સારી એવી પ્રેસ્ટીજ હશે, પ્રેસ્ટીજ ઓફ ધ ફર્મ બહુ સારી એવી પ્રેસ્ટીજ હશે, તેની સપ્લાય ઓફ ક્વોન્ટિટી ઓફ પ્રોડક્ટ, એને પુરવઠા માટે સપ્લાય કરવા માટે કેવી હશે તો કે ક્વોન્ટિટી પ્રોડક્ટ. ઇટ મે ઓલ્સો ઇન્ફ્લુઅન્સ ધ પ્રાઇસિંગ ડિસિઝન, એ ઓલ્સો ઇન્ક્લુડ કરે છે કોને તો કે પ્રાઇસિંગ ડિસિઝનને. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે ટાટા છે, પછી આઈટીસી છે, HUL છે, દેન બાટાનું છે, એ બધી છે પ્રેસ્ટીજ. આપણે ફોર્મ જોઈને જ આપણે એ વસ્તુ ખરીદતા હોય, જેમ કે એપલ છે, એ બધી વસ્તુ આપણે ફોર્મ જોઈને જ ખરીદતા હોય. તો એ ફોર્મની વસ્તુ આપણને ડાયરેક્ટ અફેક્ટ કરે છે, કારણ કે અમુક લોકો હોય કે જે પહેલાંથી બ્રાન્ડનું જ યુઝ કરતા હોય તો આપણે કોઈ નવી પ્રોડક્ટ આપણે ઇન્ટ્રોડ્યુસ કરશું તો એ વસ્તુ સેલ થશે નહીં.
Then sixth is the government policy and regulation. Government restrictions and pressure of the consumers form also influence the pricing decision. Especially government restrict the price of some basic competition and commodities of social benefit. એટલે ગવર્મેન્ટ પોલિસી અમુક પ્રકારની બહાર નીકળતી હોય, અમુક કોને કોઈ યુઝ થતી હોય કે એનું રેગ્યુલેશન્સ કેવા કેવા, એના રૂલ્સ કેવા કેવા છે એના પર ડિપેન્ડ કરે છે. There are some price restrictions on is the essential commodity. Further, under MRTP એટલે કે monopolistic and restrictive trade practices act, government provide a strict control type of monopoly economy. કે મોનોપોલી કરવાની કોઈ પ્રોડક્ટ હોય કે પોતાની મોનોપોલી કરે તો એ પ્રોડક્ટ પર ગવર્મેન્ટે કેવું કરી નાખ્યું છે તો કે બેન મારી દીધું છે. એટલે અમુક એવી વસ્તુ છે કે જેની મોનોપોલી છે તો એ કોના પાસે છે તો એ ખાલી ગવર્મેન્ટ પાસે જ છે. In case of inflationary period, government pressurized product processor to the middleman to stabilize of the product. એટલે એમ કહે છે કે જ્યારે ફુગાવો આવે છે ત્યારે કોઈ પણ વસ્તુની આપણે પ્રોડક્ટની પ્રાઇસ છે ઇન્ફ્લુઅન્સ ચેન્જ કરી શકતા નથી. The also, if there no effect of government has a critical weapon of the economy emergency. In emergency ના એવા કોઈ કેસીસમાં કોઈ ગવર્મેન્ટ એનો પ્રાઇસને આપણે ચેન્જીસ કરી શકતા નથી. Consumer Protections Council, Consumer Research Forum and can also pressurize the market to reduce the price. ત્યારે ગવર્મેન્ટ પર શું પ્રેશર આવે છે કે કોઈ પણ પ્રોડક્ટની પ્રાઇસને શું કરવાનું તો કે રિડ્યુસ કરવાનું. ઇટ ઇઝ એક્સટર્નલ ફેક્ટર ઓફ pricing decision. Now we are seeing that different from method pricing of different from છે કોના તો કે method of pricing. Pricing ની method કઈ છે? First is a cost based pricing, second is a occasion pricing method, third is a competition oriented pricing method and fourth is a price setting method. In which cost based pricing method ની અંદર કયા કયા છે તો કે cost plus pricing, marginal cost pricing, target return planning and break even pricing. એટલે ચાર છે જે cost based pricing માં cost plus છે, then the marginal cost છે, target return pricing અને break even pricing. Second is the occasion pricing method માં એમાં English occasion, then Dutch occasion અને occasion by sales bid. And third છે કે computation oriented pricing method એટલે કે for reference to going get pricing and second is a customary pricing. Fourth is a price setting method. Price setting method માં ઘણી બધી મેથડ છે ઇન્ક્લુડ છે કે 16 થી 17 છે, જેમાં ફર્સ્ટ ઇઝ અ geographical pricing, leader pricing, then price leaning, dual discrimination, then psychological pricing, single pricing, price quantity pricing, skimming pricing, penetration pricing, perceived value pricing, one pricing, then negotiating pricing, administration pricing and also promotion pricing, FOB pricing and also break even pricing. Monopoly pricing આટલી pricing છે include છે in which for price setting method. First is a cost based pricing. હવે cost based pricing માં આપણે include અંદરનું જોઈએ કે એમાં ચાર છે. પહેલી મેથડ cost plus pricing. એમાં first it is also known the full cost of pricing and market of pricing. એટલે માર્કેટનું અપડાઉન જે થતું હોય એને કોસ્ટ જે ડિસાઇડ કરવામાં આવે એ એટલે કોસ્ટ પ્લસ પ્રાઇસિંગ. ઇફ ઇઝ અ મોસ્ટ કોમન મેથડ યુઝડ ફોર મેકિંગ પ્રાઇસિંગ ડિસિઝન. આ મેથડ છે સૌથી વધારે યુઝફુલ છે અને બધા જાણતા હોય એવી પ્રાઇસિંગની મેથડ છે કે કોસ્ટ પ્લસ પ્રાઇસિંગ, કે જ્યારે કોઈ પણ ડિસિઝન લેવાના હોય ત્યારે કોસ્ટ પ્લસ પ્રાઇસિંગ મેથડનો યુઝ કરવામાં આવે છે. અંડર ધીસ મેથડ ધ પ્રાઇસ ઇઝ ડિટરમાઇન્ડ ઓન ધ બેસિસ ઓફ કોસ્ટ. એટલે કે કોસ્ટના બેસિસ પર પ્રાઇસ ડિસાઇડ કરવામાં આવે છે. તો કોસ્ટ કોને કોને હોય તો કે મટીરિયલ છે, લેબર છે, ઓવરહેડ છે, એની બધાની પ્રાઇસના ડિસિઝન ઉપર પ્રાઇસ નક્કી કરવામાં આવે છે. એન્ડ વિથ ધેટ એટ્સ અ માર્કઅપ એટલે ટુ કવર ધ કોસ્ટ. એટલે એમ કહે છે કે પ્રી ડિટરમાઇન્ડ પર્સન્ટેજ ઓફ ધ પ્રોફિટ. એટલે આપણે અગાઉથી લોકો નક્કી કરી લેવામાં આવે છે કે આ લોકોને આપણે કેટલું પ્રોફિટ માર્જિન આપશું કે જેના પરથી આપણે પ્રાઇસ ડિસાઇડ કરશું. ધ પર્સન્ટેજ ઓફ માર્કઅપ મે ડિફરન્ટ ફ્રોમ ધ ઇન્ડસ્ટ્રી એન્ડ ઇન્ડસ્ટ્રી ટુ પ્રોડક્ટ. હવે પર્સન્ટેજ ઓફ માર્કઅપ એટલે પર્સન્ટેજ નક્કી કરવામાં આવે છે કે આપણે ઇન્ડસ્ટ્રી ટુ ઇન્ડસ્ટ્રી કેટલાને આપશું અને પ્રોડક્ટ ટુ પ્રોડક્ટ આપશું. ધેન ધીસ કેન બી એક્સપ્રેસ્ડ બાય ધ ફોલોવિંગ ફોર્મ્યુલા. એટલે ફોર્મ્યુલા આપવામાં આવે કે જેના દ્વારા આપણે ચેન્જ કરશું.
કોસ્ટ ઓફ પ્રોડક્શન પ્લસ માર્કઅપ પ્લસ પ્રીડિટરમાઇન્ડ પર્સન્ટેજ ઓફ ધ પ્રોડક્ટ. હવે મટીરિયલ કોસ્ટ કોઈ પણ પ્રોડક્ટ છે, મટીરિયલ કોસ્ટ કેટલું થયું એટલે કોસ્ટ ઓફ પ્રોડક્શન ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે ફિક્સ્ડ કોસ્ટ પ્લસ વેરિયેબલ કોસ્ટ. હવે એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે મટીરિયલ કોઈ પણ હોય એનું કોસ્ટ કેટલી થઈ તો કે 5 રૂપિયા, લેબર કોસ્ટ કેટલી તો કે 15 અને ઓવરહેડ કોસ્ટ કેટલી તો કે 15. હવે ટોટલ કેટલા થયા તો કે 35 થયા. હવે 100% લેબર કોસ્ટ આપણે જોઈએ તો ટોટલ 35 થયા. હવે પ્રોફિટ માર્જિન કેટલો તો કે મટીરિયલ ઉપર આપણે 50% રાખીએ એટલે 7.50. ધેન લેબર ઉપર આપણે કેટલો રાખશું તો કે 75% એટલે 11.25 અને ઓવરહેડ ઉપર એ આપણે 25% રાખશું એટલે 3.75 એટલે ટોટલ કેટલા થઈ તો કે 22.50. હવે આપણે કોસ્ટ કેટલી થઈ હતી તો કે 35 થઈ હતી, એમાં આપણે પ્રોફિટ માર્જિન કેટલું રાખ્યું તો કે 22.5. હવે આપણે કોઈ કન્ઝ્યુમરને એ વસ્તુ સેલ કરશું તો કેટલામાં કરશું તો કે 57.5 એટલે કે 35 રૂપિયાના આપણે કેટલા લેશું તો કે 57.5 રૂપીસ લેશું. તો કે જેટલા જે 22.5 રૂપિયા છે એ આપણો કેવો છે તો કે પ્રોફિટ થયો. However, profit margin is considered on the reasonable basis with the ethical basis. એટલે કોઈ પણ વસ્તુનો આપણે પ્રોફિટ છે એ બેઝ કરવું હોય તો કોના પરથી કરી શકાય તો કે પ્રોફિટ માર્જિનની ફોર્મ્યુલા પરથી. નાવ ઇઝ એડવાન્ટેજીસ. હવે એના એડવાન્ટેજીસ છે. It is quite clear that this method is subject to form, size, features, period of the product range. With also there is a requirement of competitive analysis and the advantages methods. એટલે કોના પર ડિપેન્ડ કરે છે તો કે ફોર્મની સાઇઝ, પ્રોડક્ટ, એના ફીચર્સ અને એની રેન્જ પ્રોડક્ટની કેટલી છે એના પર ડિસાઇડ કરશે. By this method, reasonable price can be easily calculated with the speed, irrespective of a number of product handled by the firm. એટલે ઇરરિસ્પેક્ટિવ જે ફોર્મ છે નંબર પ્રોડક્ટ હેન્ડલ બાય કોના દ્વારા કરવામાં આવે છે તો કે ફર્મ દ્વારા. ધ પ્રાઇસ બેઝડ ઓન ધ ધીસ મેથડ લુક એકચ્યુઅલ એન્ડ રિયલિસ્ટિક કમ્પેર્ડ વિથ ધ એની અધર મેથડ. બીજી બધી કમ્પેર કર પ્રોડક્ટની સાથે એની પ્રાઇસને કમ્પેર કરવાની અને એના લેવલમાં આપણે આપણી પ્રાઇસ ડિસાઇડ કરવાની. ફોર ધ ફોર્મ એટ ધેટ વોન્ટ રિમેન સ્ટેબલ ઇન ધ માર્કેટ ધ મેથડ ઓફ ધ બીકમ ક્વાઇટ યુઝફુલ. એટલે એમ કે છે કે કોઈ પણ આપણે મેથડ છે એ નક્કી કરવાની અને પછી એને માર્કેટમાં આપણે શું કરવાનું તો કે યુઝફુલ થાય એવી રીતે મૂકવાની. ધીસ મેથડ ઇઝ ક્વાઇટ યુઝફુલ સ્પેશિયલી ફોર ધ પબ્લિક સર્વિસ પ્રોડક્ટ. એટલે પબ્લિક સર્વિસ પ્રોડક્ટને યુઝફુલ થાય એ રીતે આપણે માર્કેટમાં પ્રોડ્યુસ કરવાની. Then this method also helpful when product is designed only for a single consumer. કોઈ એક સિંગલ કન્ઝ્યુમર માટે પણ આપણે એટલું ડિઝાઇન કરવાનું. The base of the product cost that is incurred plus profit gross profit margin that market want to get. એટલે શું કહેવા માગે છે કે તો કે પ્રોફિટ આપણે જેમ વધારે હાઈ પ્રમાણમાં રાખશું એમ એ લોકોને પ્રોફિટ માર્કેટર્સ મળશે. Then it's a limitations. Under this method, demand factor is not considered. Consumer are not interested in marketers cost of the product. હવે આપણે પ્રાઇસ એટલી વધારે હાયર રાખી હશે કે જેથી કરીને એમાં કન્ઝ્યુમર કોઈ પણ પ્રકારનું ઇન્ટરેસ્ટ લેશે નહીં. એન્ડ કોમ્પિટિશન્સ ફેક્ટર ઇઝ નોટ કન્સિડર. આમાં કોમ્પિટિશનની એક પ્રકારની આપણે કન્સિડર કરતા નથી એના ફેક્ટરને. જો આપણે ન કરી કે જેથી કરીને આપણને શું થાય તો કે લોસ થાય. Through the marketers at the reasonable profit margin, no profit will be generated useless until the actually sold. જ્યાં સુધી વસ્તુ સોલ્વ ન થઈ જાય ત્યાં સુધી આપણે કમ્પ્લીટ આપણે સેલ થયું ગણાય નહીં, જનરેટ થયું કહેવાય નહીં. This method ignores the marginal and incremental and uses average cost. એટલે શું આપણને દર્શાવે છે તો કે એવરેજ કોસ્ટ, આપણો ઇન્ક્રીમેન્ટલ કોસ્ટ કેટલો છે, આપણો એક્સપેન્સીસ કેટલું છે ને એ બધું આપણને દર્શાવે છે કે જેથી કરીને આપણને બધા કોસ્ટ દેખાય એટલે આપણને એમ થાય કે આપણે પ્રોફિટનો રેશિયો કેવો થઈ જશે તો કે લો થઈ જશે. લાયક લિમિટેશન્સ બની જાય ફોર્મ માટે. ધ કેલ્ક્યુલેશન ઓફ ધ ઓવરહેડ કોસ્ટ ઇઝ ટોટલી arbitrary and the unrealistic irrespective of the product and market. માર્કેટમાં પ્રોડક્ટને કેવી તો કે અનરિયલિસ્ટિક કરવાનું અને ઇરરિસ્પેક્ટિવ કરવા માટે આ લોકો તૈયાર હોય છે કે જેથી કરીને આપણા માટે એ લિમિટ બની જાય છે. ધ કોસ્ટ પ્લસ પ્રાઇસિંગ મેથડ ઇઝ વાઇડલી એપ્લિકેબલ. એટલે બહુ વધારે પ્રમાણમાં એપ્લિકેબલ છે ઇન ઇન્ડિયન કોન્ટેક્ટ બિકોઝ અ રિઝનેબલ પ્રોફિટ માર્જિન ઇઝ અ કન્સિડરેશન મેક ટાઈટ ઓફ ધ ઓવર પ્રાઇસ ઇન ઇન્ડિયા. એટલે એમ કે છે આ ઇન્ડિયામાં આ કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ મેથડ છે એ વધારે પડતી યુઝફુલ છે. ધેન સેકન્ડ ઇઝ અ માર્જિનલ કોસ્ટ પ્રાઇઝિંગ. ધ કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ ઇઝ અ ટાર્ગેટ રિટર્ન પ્રાઇઝિંગ. કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ હતી કેવી તો ટાર્ગેટ રિટર્ન પ્રાઇઝિંગ હતી. એન્ડ
ઇચ વિચ ફિક્સ ધ વેરિયેબલ કોસ્ટ, એટલે ફિક્સ કરે છે અને વેરિયેબલ કોસ્ટને ડિફાઇન કરે છે. અંડર માર્જિનલ કોસ્ટ પ્રાઇઝિંગ, પ્રાઇસ કોસ્ટ ઇઝ ઇગ્નોર એન્ડ ઓનલી માર્જિનલ કોસ્ટ ઇઝ કન્સિડર્ડ. એટલે આમાં કેવું થશે કે તો ફિક્સ્ડ કોસ્ટ વેરિયેબલ કોસ્ટને કેવું કરવાનું, તો ઇગ્નોર કરવાનું. જે માર્જિનલ છે આઉટપુટ ડાયરેક્ટ સ્પેસિફિક પ્રોડક્ટને મળતો હોય એ કોસ્ટ લગાવી દેવાની, એટલે માર્જિનલ કોસ્ટ. The objective of marketers to fix its price so it to increase the total contribution to of the product and cost. ફિક્સ્ડ કોસ્ટ અને એની પ્રોફિટ આપણે કેટલો મળે છે એના પર ડિસાઇડ કરવામાં આવે છે. ધ બેસિસ ઓફ અઝમ્પશન ઇન ધીસ મેથડ, હવે આ મેથડના અમુક અઝમ્પશન્સ છે. ધ માર્કેટર કેન મેક અ સેપરેશન વિથ ધ રિસ્પેક્ટ ટુ માર્કેટ સેગમેન્ટેશન, કેન ફિક્સ અ હાઈ પ્રાઇસ ફોર સમ માર્કેટ એન્ડ લો પ્રાઇસ ફોર સમ માર્કેટ સેગમેન્ટ. હવે કઈ વસ્તુ માટે આપણે કેટલી પ્રાઇસ લગાવી કોના પર ડિપેન્ડ છે, તો કે માર્કેટર ઉપર. કોઈ વસ્તુ માટે આપણે હાઈ પ્રાઇસ લગાવશું અને કઈ વસ્તુ માટે આપણે લો પ્રાઇસ લગાવશું એ. ધ માર્કેટર વોન્ટ ટુ અચીવ મેક્સિમમ પ્રોફિટ ઇન સચ વે ધેટ, હવે કઈ વસ્તુથી માર્કેટર છે સચ પ્રોફિટ આપણે ઇન્ક્રીઝ કરશે. માર્જિનલ કોસ્ટ ઇઝ ઇક્વલ ટુ માર્જિનલ રેવન્યુ. માર્જિનલ રેવન્યુ કેવી રીતના મળે, તો કે ચેન્જ ઇન ટોટલ રેવન્યુ ડિવાઇડેડ બાય ચેન્જ ઇન ક્વોન્ટિટી, એટલે આપણને મળી જશે માર્જિનલ રેવન્યુ. હવે કોઈ પણ વસ્તુ હોય આપણે એ ચાર્ટ દ્વારા સમજશું એ નેક્સ્ટ સેશન. શું, તો કે માર્જિનલ કોસ્ટ પ્રાઇસિંગ મેથડ. થેન્ક યુ વેરી મચ. ધીસ ઇઝ અ ડિફરન્ટ ફ્રોમ એન્ડ મેથડ ઓફ પ્રાઇસિંગ. આપણે પહેલું જોયું તો કે કોસ્ટ પ્લસ પ્રાઇસિંગ, એન્ડ સેકન્ડ આપણે માર્જિનલ કોસ્ટ પ્રાઇસિંગ જોયું. હવે આપણે એની થિયોરી છે પ્રેક્ટિકલમાં એ છે એ નેક્સ્ટ સેશનમાં જોઈશું. થેન્ક યુ વેરી મચ.